એક નંબર બને ને આપણે સુપર સુપર જોરદાર દેશી ગામડાનો માલપુઓ સ્વાદ જ અલગ સ્વાદ જ અલગ વેલકમ ટુ દેશી વિલેજ જલસા. આજે અમે બનાવીશું દેશી ગામડાના માલપુઆ. હવે તવો ગરમ થવા ચૂલા પર મૂકીશું. માલપુઆનો ખીરું તૈયાર કરવા માટે હવે આપણે ગોળ પાકીશું. ગોળ પાકી ગયો. હવે એમાં પાણી વેરીશું. પાણી અને ગોળ મિક્સ કરી એને રવાયો કરીશું. ગોળ પાણીમાં ઓગાળી દઈશું. માલપુઆનું ખીરું તૈયાર કરીશું.
માલપુઓ તૈયાર થઈ ગયો, જોઈ લ્યો. આ માલપુઓ માલપુઆ બનાવી ગયો. માલપુઆ તૈયાર થઈ ગયા છે. એક નંબર બને ને ભાઈ. સુપર સુપર. જોરદાર. દેશી ગામડાનો માલપુઓ. સ્વાદ જ અલગ.